વહીવટી વોર્ડ નંબર 8 માં સમાવેશ વિસ્તાર ગોરવા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી 55 ટીપી 55 એ 18 મીટર ટીપી રસ્તો રેલવે લાઇનને સમાંતર ટીપી રસ્તાની અંદર 37 જેટલા યુનિટ છે, કાચા પાકા મકાન છે, દુકાન છે, શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાही ચાલू છે। ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, ધમાલ શાખાની ટીમ, फायर, मेडिकल, स्ट्रीट लाइट, जीबी सभी डिपार्टमेंट साथ राखी टीपी 55 18 मीटर टीपी रस्ता अंदर आता दबाणों दूर करने की कार्रवाई चालू। कितना मकानों हाँ मकानों 37 જેટલા યુનિટ क्या है तो आने मकानों पर फाड़वामां આવે हाँ એ લોકોને મકાનો પણ એફોર્डेबल હાઉસિંગ તરફથી એમને ફાળવવામાં આવે। શું નામ આપનું? એન્ક્રોચમેન્ટ રિમોવલ ઓફિસર રાકેશ મેઘવાણી।